हेलो स्टूडेंट, आज आपने स्टैंडर्ड 5 सब्जेक्ट इंग्लिश तेमा व्हाट इज इट भणीशुं। व्हाट व्हाट એટલે શું, કોઈ પણ વસ્તુ, પ્રાણી, પક્ષી વગેરે વિશે જાણવા માટે વોટ વડે પ્રશ્ન પૂછવામાં આવે છે। કોઈ પણ વસ્તુ હોય, કોઈ પ્રાણી હોય, કોઈ પક્ષી હોય, કોઈ ફળ હોય કે પછી કોઈ ફૂલ હોય વગેરે જેવી બાબતોની જાણકારી મેળવવા માટે આપણે જે પ્રશ્ન પૂછીએ છીએ તે આપણે વોટ વડે પ્રશ્ન પૂછી શકીએ છીએ। એનું એક એક્ઝામ્પલ આપેલું છે। What is it? તે શું છે? It is a horse. તે હોર્સ છે। હવે આપણે જોવાનું છે કે it is નું શોર્ટ ફોર્મ છે its। આપણે it is ની જગ્યાએ its લખી શકીએ છીએ, તો it is a horse ને આપણે its a horse પર લખી શકીએ। તેવી જ રીતના બીજું છે, What is it? તે શું છે? It is a table. તે એક ટેબલ છે, અથવા તો તેને બીજી રીતે પણ લખાય, It's a table. હવે આને આપણે ચિત્ર દ્વારા સમજીએ। હવે આપણે ચિત્ર જોઈ, પ્રશ્ન વાંચી અને કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ઉદાહરણ પ્રમાણે લખો તે સમજીએ। પહેલું એક્ઝામ્પલ છે, વોટ ઇઝ ઇટ, તે શું છે? રિંગ કે બેંગલ્સ? તો આ એક રિંગ છે, એટલા માટે લખાશે એ રિંગ, ઇટ્સ એ રિંગ। આપણે ફરીથી સમજી લઈએ, ઇટ ઇઝ નું શોર્ટ ફોર્મ છે ઇટ્સ, ઇટ ઇઝ ની જગ્યાએ આપણે ઇટ્સ લખી શકીએ છીએ। પહેલું છે, વોટ ઇઝ ઇટ, તે શું છે? ટેબલ કે ચેર? ટેબલ છે કે ચેર છે? તો આ એક ચેર છે, એટલા માટે લખાશે એ ચેર, ઇટ્સ એ ચેર। બીજું જોઈએ, વોટ ઇઝ ઇટ, તે શું છે? રિંગ કે બેલ? આ એક રિંગ છે કે બેલ છે? તો આ એક બેલ છે, એટલા માટે લખાશે એ બેલ, ઇટ્સ એ બેલ। તેવી રીતના આપણે ત્રીજું જોઈએ, વોટ ઇઝ ઇટ, તે શું છે? કેપ કે કેટ? તો આ એક કેપ છે કે કેટ છે? તો આ એક કેપ છે, એટલા માટે લખાશે ઇટ્સ એ કેપ। ચોથું જોઈએ, વોટ ઇઝ ઇટ, તે શું છે? કપ કે ગ્લાસ? તો આ એક ગ્લાસ છે, એટલા માટે લખાશે એ ગ્લાસ, ઇટ્સ એ ગ્લાસ। તેવી રીતના આપણે પાંચમું જોઈએ, વોટ ઇઝ ઇટ, તે શું છે? બલૂન કે બેગ? તો આ એક બલૂન છે, એટલા માટે લખાશે એ બલૂન, ઇટ્સ એ બલૂન। છઠ્ઠું જોઈએ, વોટ ઇઝ ઇટ, તે શું છે? કેમલ કે હોર્સ? તો આ એક કેમલ છે, એટલા માટે લખાશે એ કેમલ, ઇટ્સ એ કેમલ। સાતમું જોઈએ, વોટ ઇઝ ઇટ, તે શું છે? ટાઈગર કે લાયન? તો આ એક લાયન છે, એટલા માટે લખાશે એ લાયન, ઇટ્સ એ લાયન। તેવી રીતના આપણે આઠમું જોઈએ, વોટ ઇઝ ઇટ, તે શું છે? પીકોક કે સ્પેરો? તો આ એક પીકોક છે, એટલા માટે લખાશે એ પીકોક, ઇટ્સ એ પીકોક। હવે નવમું જોઈએ, વોટ ઇઝ ઇટ, પીજન કે પેરેટ? તો આ પીજન છે કે પેરેટ છે? તો આ એક પીજન છે, એટલા માટે લખાશે એ પીજન, ઇટ્સ એ પીજન। દસમું જોઈએ, વોટ ઇઝ ઇટ, તે શું છે? લેમન કે મેંગો? આ લેમન છે કે મેંગો છે? આ એક મેંગો છે, એટલા માટે લખાશે એ મેંગો, ઇટ્સ એ મેંગો। તેવી રીતના આપણે અગિયારમું જોઈએ, વોટ ઇઝ ઇટ, તે શું છે? ગ્રેપ્સ કે બનાના? તો આ એક બનાના છે, એટલા માટે લખાશે એ બનાના, ઇટ્સ એ બનાના। તેવી રીતના બારમું જોઈએ, વોટ ઇઝ ઇટ, તે શું છે? રોઝ કે મેરીગોલ્ડ? તો આ એક મેરીગોલ્ડ છે, એટલા માટે લખાશે એ મેરીગોલ્ડ, ઇટ્સ એ મેરીગોલ્ડ। તેરમું જોઈએ, વોટ ઇઝ ઇટ, તે શું છે? લોટસ કે સનફ્લાવર? તો આ એક લોટસ છે, એટલા માટે લખાશે એ લોટસ, ઇટ્સ એ લોટસ। એવી રીતના ચૌદમું જોઈએ, વોટ ઇઝ ઇટ, તે શું છે? પોટેટો કે ટોમેટો? તો આ એક ટોમેટો છે, ટોમેટો છે, એટલા માટે લખાશે એ ટોમેટો, ઇટ્સ એ ટોમેટો। તેવી જ રીતના પંદરમું જોઈએ, વોટ ઇઝ ઇટ, તે શું છે? કેરેટ કે રેડિશ? કેરેટ છે કે રેડિશ છે? તો આ એક કેરેટ છે, એટલા માટે લખાશે ઇટ્સ એ કેરેટ। સોળમું જોઈએ, વોટ ઇઝ ઇટ, તે શું છે? બોટ કે શીપ? તો આ એક બોટ છે, એટલા માટે લખાશે એ બોટ, ઇટ્સ એ બોટ। તેવી રીતના સત્તરમું જોઈએ, વોટ ઇઝ ઇટ, તે શું છે? બસ કે ટ્રેન? તો આ એક ટ્રેન છે, એટલા માટે લખાશે એ ટ્રેન, ઇટ્સ એ ટ્રેન। તેવી રીતના અઢારમું જોઈએ, વોટ ઇઝ ઇટ, તે શું છે? ટ્રી કે ફ્લાવર? તો એક ટ્રી છે, એટલા માટે લખાશે એ ટ્રી, ઇટ્સ એ ટ્રી।